હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયા ચેનલ। આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં વરાળિયું શાક અને વાડીમાં કે પ્રોગ્રામમાં બને એવું જ શાક આપણે બનાવીશું। અને તમે જોઈ શકો છો કે જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું શાક બનાવ્યું છે અને વેજીટેબલથી ભરપૂર આ સબ્જી છે। તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ। તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ। તો અહીંયા મેં બહુ બધા વેજીટેબલ્સ લઈ લીધા છે અને તમે તમારા મનપસંદ વેજીટેબલ લઈ શકો છો। તો અહીંયા મેં રીંગણ લીધા છે, જે આ નાની સાઈઝના રીંગણ આવે છે એ લીધા છે, જેનો ડીટીયાનો ભાગ મેં રહેવા દીધો છે। આખા રીંગણ લીધા છે અને મરચાં લીધા છે। અહીંયા તમે શિયાળાની સિઝન હોય તો લાલ મરચાં પણ લઈ શકો છો, જેનો ટેસ્ટ બહુ સરસ આવે છે। તો મેં 4 નંગ જેટલા મરચાં લીધા છે। 3 આખા કાંદા લીધા છે, નાના નાના કાંદા આવે એ લીધા છે। 4 નાની સાઈઝના બટાકા લીધા છે અને 2 ટામેટા લીધા છે મીડિયમ સાઈઝના। અને અહીંયા આપણે આખું લસણ લીધું છે, જેની આપણે ફોતરીનો ભાગ, બહારની જે ફોતરી હોય એ કાઢી લેવાની છે અને સરસ રીતે તેને ચોખ્ખું કરી લેવાનું છે। અને આ લસણને ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું છે અને જે આ બહારનો જે ફોતરીનો વધારાની ફોતરીનો ભાગ છે તે કાઢી લેવાનો છે અને જે ધૂળ કે કંઈ એવું હોય એ સાફ કરી લેવાનું છે। તો સૌપ્રથમ તો હું લસણને સરસ રીતે ધોઈને સાફ કરી લઉં છું, કારણ કે આપણે આ આખા જ લસણના ગાંઠિયાને શાકમાં નાખવાના છે। તો સરસ રીતે લસણ સાફ કરી લેવાનું છે। અહીંયા તમે તમારું મનપસંદ વેજીટેબલ લઈ શકો છો, જેમ કે કારેલા છે, સરગવો છે, તમે તમારું મનપસંદ વેજીટેબલ લઈ શકો છો। અને અહીંયા આપણે આ બધા વેજીટેબલ્સને ભરવા માટે મેં ચવાણું લઈ લીધું છે, તો જેમાં ફાફડી, ગાંઠિયા, શીંગ બધું હોય એવું ખાટું મીઠું અને તીખું ચવાણું લીધું છે। જો શીંગ ના હોય તો તમે અલગથી ખારી શીંગ અથવા મસાલા શીંગ એડ કરી શકો છો। અને લસણની કળીઓ લઈ લીધી છે, 7 થી 8 જેટલી આદું લઈ લીધું છે અને ઝીણા સમારેલા ધાણા લીધા છે। જો ચવાણું તીખું ના હોય તો તમે લીલા મરચાં અથવા તો લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો। તો અહીંયા મેં એક ખાંડણી અને દસ્તો લઈ લીધો છે। તો સૌપ્રથમ તો હું આ ચવાણાને તેમાં ખાંડી લઉં છું। તમે તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ પણ કરી શકો છો, પરંતુ ખાંડેલું ચવાણોનો જે ભૂકો છે એ આખા ભાગો રહે છે અને શાકમાં વધારે મજા આવે છે। તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે ભૂકો કરી લીધો છે બધા ચવાણાનો। અને સાથે મેં આદુ અને લસણની પેસ્ટ પણ બનાવી લીધી છે, એ પણ મેં ખાંડી જ લીધું છે અને એ હું આ મસાલામાં એડ કરી દઉં છું। અને હવે હું તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરી દઉં છું અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દેવાનું છે। જેવું તમારું ચવાણું હોય એ પ્રમાણે તમારે બધું તેમાં એડ કરવાનું। તો હું લીંબુ એડ કરું છું। ઘણીવાર ચવાણું ખાટું હોય તો તમારે લીંબુ એડ નહીં કરવાનું, પરંતુ ટેસ્ટ અકોર્ડિંગ તમારે વધારે ઓછું તમે કરી શકો છો। અને ચવાણું તીખું છે એટલે હું લાલ મરચું પાવડર કે લીલું મરચું એડ નથી કરતી। તો જો તમે ચવાણાનો મસાલો બનાવશો તો તમારે ઉપરથી બીજું કંઈ એડ કરવાની જરૂર નહીં પડે। પ્રોગ્રામમાં સામાન્ય રીતે ચવાણાનો જ મસાલો બનાવવામાં આવે છે અને બહુ ટેસ્ટી લાગે છે। તો તમે જોઈ શકો છો કે મેં હાથની મદદથી બધું મિક્સ કરી લીધું છે અને હવે આપણો મસાલો રેડી છે। તો હવે આપણે આ વેજીટેબલ્સને કટ કરી લેવાના છે। તો રીંગણને હું આવી રીતે 2 કાપા લગાવી દઉં છું અને અંદરથી આપણે જોઈ લેવાનું કે રીંગણ સળેલું છે કે નહીં। અને એવી રીતે હું બટાકામાં પણ કાપો લગાવી દઉં છું અને આ બધા વેજીટેબલ્સની અંદર આપણે આ મસાલો ભરવાનો છે। તો એવી જ રીતે મરચાંને પણ આપણે કટ કરી લેવાનું છે અને કાંદો અને લસણને આખું રહેવા દેવાનું છે અને ટામેટાને પણ આપણે ભરવાનું છે। તો આ કાંદાને આપણે આખો જ રહેવા દઈએ। અને હવે છે ટામેટું। તો ટામેટાને આપણે જે આગળનો ભાગ છે તે કાઢી લેવાનો છે અને ટામેટાની અંદર જે બીજનો ભાગ છે અને પાણીનો ભાગ છે તે આપણે આવી રીતે છરીની મદદથી કાઢી લેવાનો છે અને ટામેટાને પણ આપણે અંદર મસાલો ભરવાનો છે। તો જે આ પાણીનો ભાગ છે અને બીજનો ભાગ છે તે હું આવી રીતે પ્રેસ કરીને કાઢી લઉં છું। તો બંને ટમેટાને મેં આવી રીતે કટ કરીને લીધા છે અને આ જે બિયાનો ભાગ છે આપણે ટામેટાની પ્યુરીમાં એડ કરી દઈએ। તો હવે આપણે બધા વેજીટેબલ્સ ભરવા માટે કટ કરી લીધા છે। તો આ મસાલો હવે આપણે આ વેજીટેબલ્સમાં વારાફરતી ભરી દેવાનું છે। તો સૌપ્રથમ તો હું રીંગણ ભરું છું અને રીંગણનો મેં જે આગળનો ડીટીયાનો ભાગ છે તે રહેવા દીધો છે, પરંતુ તમે ચાહો તો તેને કાઢી પણ શકો છો અને મરચાં પણ મેં આખા જ રહેવા દીધા છે।
અને આગળ કહ્યું તેમ તમે કારેલા, ભીંડો, સરગવો, તમે તમારું મનપસંદ વેજીટેબલ્સ આમાં એડ કરી શકો છો અને વેજીટેબલ્સને વધારે ઓછું પણ લઈ શકો છો. જો તમને વધારે મરચાં પસંદ હોય તો વધારે લેવાના, ઓછા પસંદ હોય તો ઓછું લેવાનું. પરંતુ લસણ, ટામેટાં અને મરચાંનો ટેસ્ટ બહુ સરસ આવે છે. ખાસ કરીને જેને લસણ ભાવતું હોય તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરો. તો બટાકા, રીંગણ, મરચાં અને ટામેટાને ભરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે હવે બધા વેજીટેબલ્સ મેં ભરી લીધા છે અને આ વેજીટેબલ્સને હવે આપણે વરાળે બાફવાના છે. અને આ વેજીટેબલ્સ ભરતા થોડો મસાલો વધ્યો છે, તો આ મસાલાને આપણે જ્યારે આ સબ્જીની ગ્રેવીનો વઘાર કરશું તેમાં હું એડ કરી દઈશ. તો અહીંયા મેં એક મોટી તપેલી લઈ લીધી છે અને તેમાં મેં પાણી એડ કરી દીધું છે અને ઉપર એક ચારણી લઈ લીધી છે અને પાણીની વરાળે આપણે આ વેજીટેબલ્સને બાફવાનું છે. તો સૌપ્રથમ તો હું નીચે બટેકા એડ કરું છું, કારણ કે બટાકાને બફાતા વધારે વાર લાગે છે. અને લસણ આપણે આખું જ એડ કરી દેવાનું છે. રીંગણ મૂકી દઈએ અને લાસ્ટમાં આપણે ટામેટાં મૂકવાના છે, કારણ કે ટામેટાં જલ્દીથી બફાઈ જતા હોય છે. તો સૌથી ઉપર આપણે ટામેટાં મૂકીશું અને મરચાં મૂકીશું, કારણ કે મરચાંને પણ બહુ બફાતા વાર નથી લાગતી. તો ઉપર મરચાં અને ટામેટાં મૂકી દેવાના છે. તો આ વરાળે બાફવાની પણ એક ટેકનિક છે કે નીચે જે હાર્ડ વેજીટેબલ્સ છે એ મૂકવાના છે, બટાકા અને રીંગણ. બાકી ટામેટાં અને મરચાંને ઉપર રાખવાના છે અને આવી મોટા વાસણથી આપણે આ નીચેની તપેલીને કવર કરી લેવાની છે, જેથી વરાળ બહાર ના જાય. અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમે આપણે આ વરાળિયા શાકને બનાવવાનું છે. આશરે 7 થી 8 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ, કારણ કે ટામેટું અને મરચાં જલ્દીથી બફાઈ જતા હોય છે. તો મરચાં અને ટામેટું બફાઈ ગયા છે તો તેને આપણે બહાર કાઢી લેવાના છે. અને મરચાં પણ જોઈ લેવાના, બફાઈ ગયા હોય તો કાઢી લેવાના છે. બટાકા, રીંગણ, લસણને ચડતા થોડીક વાર લાગે છે અને કાંદો પણ આપણે આખો રાખ્યો છે. એટલે ફરીથી હું આ તપેલી ઢાંકી દઉં છું અને આપણે વરાળે તેને બાફવા દેવાનું છે. અને વળી પાછી 6-7 મિનિટ પછી ચેક કરી લેવાનું છે કે બટાકું ચડી ગયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે છરી આસાનીથી અંદર જતી રહી છે. તો બટાકું પણ આપણું ચડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ બધી સબ્જી આપણે બહાર કાઢી લેવાની છે. તો આવી જ રીતે વરાળે બધું વેજીટેબલ્સ આપણે બાફવાનું છે. અને હવે આપણો આ વેજીટેબલ્સને વઘાર કરવાનો છે. તમે એઝ ઇટ ઇઝ પણ તમે તેને ખાઈ શકો છો, પરંતુ હું તેનો વઘાર કરવાની છું. તો અહીંયા મેં 1 બાઉલ જેટલી ટામેટાની પ્યુરી લીધી છે, 1 બાઉલ જેટલી કાંદાની પ્યુરી લીધી છે, આદુ અને લસણની પેસ્ટ લઈ લીધી છે. વઘારમાં નાખવા 2 સૂકા મરચાં લીધા છે, 2 તમાલપત્ર લીધા છે, 1 મોટો તજનો ટુકડો લીધો છે, 2 લવિંગ છે અને 2 મરી છે અને 10 થી 12 જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, જેનો ટેસ્ટ બહુ સારો આવે છે. અને બાકીના જરૂરી મસાલા અને જે આપણે મસાલો બનાવ્યો છે તે લીધો છે. તો અહીંયા મેં અડધા બાઉલ જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. આ સબ્જીમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે હોય છે. અને તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. અને જે આ ખડા મસાલા લીધા છે, તમાલપત્ર, સૂકું મરચું, લવિંગ અને જે તજ છે, મરી, તે એડ કરી દેવાના છે. અને મીઠા લીમડાના પાન એડ કરવાના છે. તો મીઠા લીમડાના પાનનો ટેસ્ટ બહુ સારો આવે છે અને આ સબ્જીમાં હોય જ છે. અને હવે આપણે તેમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. અને આદુ અને લસણ સતળાઈ જાય પછી આપણે તેમાં ડાયરેક્ટ કાંદાની પ્યુરી એડ કરી દેવાની છે. અને કાંદા અને ટામેટાની પ્યુરીનું પ્રમાણ મેં સરખું લીધું છે. અને 2 થી 3 મિનિટ સુધી આપણે આ કાંદાની પ્યુરીને ચડવા દેવાની છે. અને તેમાં હું અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઉં છું. અને 2-3 મિનિટ પછી આપણે તેમાં ટામેટાની પ્યુરી પણ એડ કરી દેવાની છે. ટામેટાની પ્યુરીને પણ આપણે સરસ રીતે પાકવા દેવાની છે. અને 1-8 મિનિટ પછી આપણે તેમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. અને 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દેવાનું છે. અને ચમચાની મદદથી મિક્સ કરી દઈએ. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે.
અને તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે આ ગ્રેવીને ચડવા દેવાની છે. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે અને સરસ લાલ કલર આવી ગયો છે શાકમાં. તો હવે તેમાં હું અડધી ચમચી જેટલી ખાંડ એડ કરું છું અને અડધી ચમચીથી પણ ઓછો એવો ગરમ મસાલો એડ કરવાનો છે. નાખવો ઓપ્શનલ છે પરંતુ ટેસ્ટ સારો આવે છે. તો હવે આપણી ગ્રેવી સરસ રીતે પાકી ગઈ છે. તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે આ ગ્રેવીમાં થોડું એવું પાણી એડ કરી દેવાનું છે અને જે વેજીટેબલ્સ ભરતા મસાલો વધ્યો છે તે આપણે આ ગ્રેવીમાં એડ કરી દઈએ. તો થોડોક મસાલો બચ્યો છે તે હું આ ગ્રેવીમાં એડ કરી દઉં છું અને ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે અને અહીંયા ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. અને હવે આપણી આ ગ્રેવી રેડી છે. તો તેમાં હું જે આ ભરેલું વેજીટેબલ્સ છે તે વારાફરતી એડ કરી દઉં છું. સૌરાષ્ટ્ર સાઈડ જ્યાં આ વરાડિયા શાકનો પ્રોગ્રામ બને છે ત્યાં ઘણી જગ્યાએ ગ્રેવી અને આ ભરેલું વેજીટેબલ અલગ અલગ પીરસવામાં આવે છે, પરંતુ અહીંયા હું ગ્રેવીમાં જ આ વેજીટેબલ્સ એડ કરી દઉં છું. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ બનાવી શકો છો. તો બધું વેજીટેબલ્સ એડ નથી કરવાનું. હું આ 2 ટામેટા રાખી લઉં છું કારણ કે ટામેટા જો હું આમાં એડ કરી દઈશ તો ટામેટા તૂટી જશે. તો બધું વેજીટેબલ્સ એડ કરી દીધું છે સિવાય કે ટામેટા. અને હવે આપણે આ વેજીટેબલ્સને મિક્સ કરી લેવાનું છે જેથી ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે. ટામેટાને આપણે લાસ્ટમાં એડ કરી દેવાનું છે. તો હવે આપણે આ વેજીટેબલ્સને થોડી વાર માટે ઢાંકી દેવાનું છે. 1 મિનિટ માટે આપણે આ શાકને ઢાંકી દઈએ જેથી શાક સરસ રીતે એકરસ થઈ જાય. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને તમે જોઈ શકો છો કે તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે અને ઉપર આવી ગયું છે. તો હવે આપણી સબ્જી રેડી છે અને લાસ્ટમાં જે ટામેટા છે તે આ શાકમાં એડ કરી દેવાના છે અને ટામેટાને પણ આ શાક સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણું વરાડિયું શાક રેડી છે. તમે એક વખત આ રેસિપી જરૂરથી ટ્રાય કરો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સબ્જી બને છે. અને જો મારી રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે મને મારા ફેસબુક પેજ સ્નેહા પીપરિયા વ્લોગમાં પણ ફોલો કરો. થેન્ક યુ.